નિરાલીસ કિચન। આજે આપણે બનાવવા જઈ રહ્યા છે બટાકાની સૂકી ભાજીનું શાક। તો જ્યારે ઘરમાં કોઈ લીલા શાકભાજી અવેલેબલ ના હોય ત્યારે સૌથી પહેલા વિચાર આવે કે ઘરમાં બટાકા તો છે જ, તો લાવો સૂકી ભાજીનું શાક બનાવી દઈએ। ઘણા લોકોને આ શાક નથી ભાવતું, પણ આ શાક આપણે આજે બનાવીશું એવી રીતે જો તમે બનાવશો તો તમારા ઘરમાં પણ બધાને જ ભાવતું થઈ જશે। તો ચાલો આપણે બનાવીએ એક નવી રીતથી બટાકાની સૂકી ભાજીનું શાક। તો બટાકાની સૂકી ભાજીનું શાક બનાવવા માટે મેં અહીં 5 નંગ મોટી સાઈઝના બટાકા લઈ અને એકના 2 પાર્ટ કરી મીઠું નાખી અને બાફી લીધા હતા। ત્યારબાદ ઠંડા થયા પછી છાલ ઉતારી અને એને આવી સાઈઝમાં કટ કરી લીધા હતા। તમે જોઈ શકો છો કે હવે મીડિયમ સાઈઝમાં એને કટ કરી લેવાના છે। ત્યારબાદ હવે આપણે એનું શાક બનાવવા માટે એક પેનમાં 30 ml જેટલું તેલ ઉમેરી લઈશું। આ તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરી લઈશું। રાઈ ફૂટે એટલે અડધી ચમચી જીરું ઉમેરી લઈએ। ત્યારબાદ 1 પિંચ જેટલી હિંગ ઉમેરી લઈશું। 2 નંગ સૂકા મરચાં ઉમેરી લઈશું અને 8 થી 10 નંગ મીઠા લીમડાના પાન ઉમેરી લીધા છે। ત્યારબાદ 1 મોટી ચમચી જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી લેવાની છે। આ બધું જ આપણે સારી રીતે ફ્રાય કરી લેવાનું છે। આદુ મરચાં અને લસણની કચાશ જતી રહે ત્યાં સુધી આને સારી રીતે આપણે ફ્રાય કરી લઈશું। આ પેસ્ટ ઉમેરવી ખૂબ જ જરૂરી છે। આ પેસ્ટથી શાક ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને જો તમે લસણ ના ખાતા હોય તો એને સ્કીપ પણ કરી શકો છો, પણ આદુ મરચાં અને લસણની પેસ્ટથી જ આ શાકમાં વધારો થાય છે। તમે ખાતા હોય તો ખાસ ઉમેરજો। હવે આ બધું સારી રીતે સંતળાઈ ગયા બાદ એમાં 1 પિંચ જેટલી હળદર ઉમેરી લઈશું અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર। હવે 1.5 ચમચી જેટલી ખાંડ ઉમેરી લેવાની છે। અડધી ચમચી જેટલો ગરમ મસાલો। હવે આ બધું જ એકવાર 2 થી 3 મિનિટ માટે ફ્રાય કરી લેવાનું છે। બધા જ મસાલા સંતળાઈ જાય ત્યાં સુધી આવી જ રીતે એને ચલાવી લઈશું। બધા જ મસાલા સારી રીતે સંતળાઈ ગયા છે। ત્યારે આ ટાઈમે હવે આપણે જે બાફીને કટ કરેલા બટાકા હતા એ એડ કરી લેવાના છે। હવે હળવા હાથે બટાકા તૂટી ના જાય એવી રીતે બધું જ સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું, જેથી કરીને બધા જ મસાલા સાથે બટાકા મિક્સ થઈ જાય। હવે આપણે મીઠું નથી ઉમેર્યું તો ટેસ્ટને અકોર્ડિંગ મીઠું ઉમેરી લઈશું, પણ મીઠું ઉમેરતી વખતે ધ્યાન રાખવું કે આપણે બટાકા બાફ્યા ત્યારે પણ મીઠું ઉમેર્યું હતું। હવે આપણે એમાં અડધા લીંબુનો રસ ઉમેરી લેવાનો છે, તો ખટાશ અને ગળપણ આવે એટલે આપણું શાક સરસ ખટ્ટું મીઠું બની જાય। બધું સારી રીતે મિક્સ કરી લઈશું। તો બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા બાદ હવે આપણે એમાં લીલા ધાણા ઉમેરી લઈશું। એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું। તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સહેલી રીત। હવે આપણે એને 3 મિનિટ માટે કવર કરી લઈશું। હવે 3 મિનિટ થઈ ગયા બાદ આપણે ખોલીને જોઈ લઈશું। તમે જોઈ શકો છો કે સાઈડ પરથી તેલ પણ સેપરેટ થઈ ગયું છે। તો હવે સારી રીતે મિક્સ કરી લીધા બાદ આપણે ગેસને ઓફ કરી અને એને સર્વ કરી લઈએ। તો એકદમ યુનિક સ્ટાઇલથી સૂકી ભાજીના આ ટેસ્ટી શાકની રેસીપી જો તમને ગમી હોય તો મારા વિડીયોની નીચે આપેલા લાઇકના બટનને ક્લિક કરી મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ક્લિક કરજો, જેથી તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળી જાય। તો ફ્રેન્ડ્સ, કોમેન્ટ બોક્સમાં મને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી। તમારી કોમેન્ટની હું રાહ જોઈશ। અને હા, તમને આ રેસીપીને લગતો કોઈ ક્વેશ્ચન હોય તો એ પણ તમે કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, હું એનો આન્સર પણ આપીશ। તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે। થેન્ક્સ ફોર વોચિંગ।